જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે ચાઇનીઝ ડિશ બનાવશું અને એ પણ મમરામાંથી. તમે નૂડલ્સને ભૂલી જશો એટલી ટેસ્ટી બને છે અને નૂડલ્સ બનાવતા જે ટાઈમ લાગે છે એના કરતાં ઓછા ટાઈમમાં આ બનશે. તો ઓછી મહેનત અને વધુ ટેસ્ટ. એટલી યમ્મી લાગશે કે ઘરમાં બધાને ભાવશે. નાના મોટા જે કોઈ માંગીને ખાશે. આ ડીશ ખાધા પછી તમે ભેળ ખાવાનું ભૂલી જશો. એમ થાય કે મમરા હવે આને માટે જ આપણે વાપરીએ. સો ફ્રેન્ડ્સ, આપણે બનાવવાનું શરૂ કરીએ. અહીંયા મેં લીધા છે 5 કપ મમરા. મમરાને ચારણીમાં લેજો. હવે આ મમરાને આપણે પાણીની નીચે ખાલી એકવાર ભીના કરી કાઢવાના છે. અને હળવે હાથે કરજો, એકદમ જોરથી નહીં કરતા, નહીં તો મમરા તૂટી જશે. એટલે આપણે જસ્ટ આને ભીના કરવાના છે. જે રીતે આપણે પૌવા કરીએ છીએ એ રીતે, પણ બહુ હલાવતા નહીં. હવે આપણે આ ચારણીને એક જગાએ કશાકના ઉપર મૂકી દેવાનું, એટલે જે કંઈ પાણી હશે એ નીતરી જશે. મેઇન થિંગ, પૌવાની જેમ બધા મમરા બરાબર ભીના થવા જોઈએ, કેમ કે આપણને આમાં સોફ્ટ મમરા જોઈએ છે. ખાલી આપણે હળવે હાથે કરવાનું છે. હવે આપણે પાણી જે એક્સેસ રહ્યું હોય એ આપણે બરાબર કાઢી કાઢશું. અને તમે હવે અહીંયા જોઈ શકો છો કે આપણે જે ક્વોન્ટિટીના મમરા લીધા હતા એના કરતાં તમને પલાળ્યા પછી ક્વોન્ટિટી ઓછી હવે લાગશે. હવે આપણા મમરા તૈયાર છે. હવે આપણે એક પેનને ગરમ કરશું અને એમાં લઈશું તેલ. હવે તેલ ગરમ થાય એટલે એમાં આપણે એડ કરશું જીરું. જીરુંને તતડવા દેવાનું અને જીરું તતડી જાય એટલે હવે આપણે આમાં એડ કરવાના છીએ વેજીટેબલ્સ. જે રીતે આપણે ચાઇનીઝ નૂડલ્સમાં જે રીતે બધા વેજીટેબલ્સ નાખીએ છીએ સેમ વે અહીંયા કરવાનું છે. લઈશું બારીક કાપેલા ગાજર, બારીક કાપેલા કેપ્સિકમ અને બારીક કાપેલા સ્પ્રિંગ ઓનિયન. અને સ્પ્રિંગ ઓનિયન ચાઇનીઝ ડિશમાં મેઇન છે, એ લેવાનું ભૂલતા નહીં. હવે એડ કરશું સ્વાદ પ્રમાણે સોલ્ટ. અને સોલ્ટ હમણાં થોડું ઓછું નાખજો, કેમ કે બધા સોસમાં પણ સોલ્ટ આવે છે, એટલે પછી ચાખીને નાખી શકાય. હવે 2 મિનિટ આ બધું આપણે સોટે કરશું. બહુ વધારે પડતું આપણે આ નથી ચડાવવાનું. થોડા અધકચરા વેજીટેબલ્સ રાખવાના છે, કેમ કે મોઢામાં સરસ ક્રન્ચી લાગે. એકદમ ચડાવી નથી દેવાના. ફ્રેન્ડ્સ, આ બહુ જ ઇઝી રેસીપી છે અને ખાવાની તો મજા આવી જશે. હવે એકવાર આપણે ચાખી લેવાના કે કેટલા અધકચરા રહ્યા છે. બહુ ચઢાવી નહીં કાઢતા, અધકચરા જ રાખજો. હવે આપણે આમાં એડ કરશું ગાર્લિક પાવડર. અને જો તમારી પાસે ગાર્લિક પાવડર ન હોય તો તમે તાજું લસણ વાટીને નાખી શકો છો. વેજીટેબલ્સને થોડા ક્રન્ચી રાખવા બહુ ઇમ્પોર્ટન્ટ છે. હવે આપણે એડ કરશું સોસ. લઈશું શેઝવાન સોસ, સોયા સોસ અને હોટ એન્ડ સ્વીટ સોસ. અને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બધું મેજરમેન્ટ લખેલું છે અને તમે બધું તમને આરામથી ગ્રોસરી સ્ટોરમાં મળી જાય છે. અને શેઝવાન સોસ તમે એકવાર લાવીને બોટલ મૂકો તો એનાથી તો બહુ બધી વેરાયટી બને છે. એ બહુ જ કામ લાગે છે. હવે બધું એકવાર મિક્સ કરી કાઢશું ને ફ્યુ સેકન્ડ્સ માટે એને ચડવા દઈશું. બહુ નથી ચડાવવાનું, જસ્ટ અ ફ્યુ સેકન્ડ્સ. હવે એડ કરશું આપણે જે મમરા પલાળ્યા હતા એ. અને મેક શ્યોર કે જરી પણ પાણી અંદર જવું ન જોઈએ. હવે એકદમ હળવે હાથે આપણે આને બરાબર મિક્સ કરવાનું છે. અને બરાબર જેન્ટલી મિક્સ કરજો કે જેનાથી મમરા તૂટી ન જાય. અને એટલું ટેસ્ટી લાગશે ફ્રેન્ડ્સ. સાંજે તમે આ આવીને ખાઓ, મજા આવી જાય. છોકરાઓને પણ બહુ જ ગમશે. એકવાર બધું બરાબર મિક્સ કર્યા પછી ટેસ્ટ કરી લેવાનું. તમને જો કંઈક અંદર એડ કરવું હોય તો કરી શકો છો. સુપર યમ્મી, તરત ખાવાનું મન થઈ જશે, એટલા ટેસ્ટી છે. હવે ગેસ બંધ કરી દેવાનો અને પછી આપણે એડ કરશું, ગેસ બંધ કર્યા પછી બારીક કાપેલી કોથમીર. અને કોથમીર મિક્સ કર્યા પછી રેડી ટુ સર્વ. હવે આપણે પ્લેટિંગ કરશું. તમે જોઈ શકો છો કે કેટલા સરસ લાગે છે. તમે નૂડલ્સ ભૂલી જશો. અને આ એટલું બનાવવાનું ઇઝી છે. ભેળને માટે તમારે જે ચટણીઓ કરવી પડે છે નથિંગ. આમાં બધા સોસ પણ રેડીમેડ મળે છે અને સરસ તમારી ઘરમાં ચાઇનીઝ ડિશ બની જશે. હવે આપતી વખતે એને ગાર્નિશ કરશું સ્પ્રિંગ ઓનિયનથી. અને સ્પ્રિંગ ઓનિયન નાખવાનું તો ભૂલતા જ નહીં, જે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે ચાઇનીઝ ડિશમાં. જોતાં જ મોઢામાં પાણી આવી જાય અને ઝટપટથી બને એવા શેઝવાન મમરા નૂડલ્સ તૈયાર છે. ફ્રેન્ડ્સ, તમે પણ બનાવો. અને જો તમને આ રેસીપી ગમી હોય તો કમેન્ટ સેક્શનમાં લખીને કહેજો તમને રેસીપી કેવી લાગી. ને ના ગમી હોય તો પણ કહેજો. તમારી કમેન્ટ અમારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે.
થેન્ક યુ ફોર વોચિંગ.